આજકાલ ઈમેલ આઈડી તો હર એક વ્યક્તિ પાસે હોય છે, તો એ જ આઈડીથી લાખો રૂપિયા કેવી રીતે કમાવા, અને એ પણ એકદમ ફ્રી, જેવી રીતે આ લોકો ગામમાં રહીને કમાય છે. જેમ કે મનોજ દે, આ એક એવો વ્યક્તિ છે કે જેને સીડીના ખૂણામાં રહીને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું અને અત્યારે લાખો કરોડોનો માલિક છે અને એનો મહિનાનો પગાર લાખોમાં આવે છે. ખેર, આ તો હિન્દી ચેનલની વાત છે. ગુજરાતી ચેનલની વાત કરું તો મારા નજીકના યુપી સંતરો કોમેડી વાળા એ પણ ગામમાં રહીને લાખો રૂપિયા કમાય છે. હવે હું બધાનું કહેવા રહીશ તો આખો દિવસ નીકળી જશે, પણ જ્યારે તમે યુટ્યુબ ઓપન કરો છો ત્યારે તમારી સામે ઘણી બધી ચેનલો આવતી હોય છે અને ઘણા બધા વિડીયો સામે આવતા હોય છે. તો સેમ એ ચેનલો વાળા પણ હજારો લાખોમાં ઇન્કમ જનરેટ કરતા હોય છે, અને એ પણ એક ઈમેલ આઈડીથી. કેમ કે જે કોઈ ચેનલ હોય છે એ ચેનલ એક ઈમેલ આઈડીથી લિંક હોય છે. તો આપણે સિમ્પલ કહી શકીએ છીએ કે એક ઈમેલ આઈડીથી લાખો રૂપિયા કમાઈ શકીએ. હવે આ લોકો તો કમાય છે અને કમાતા રહેશે, પણ તમે તમારી જિંદગીમાં એ લોકોની જેમ આગળ કઈ રીતે વધી શકો છો એની વાત કરીશું, અને એ લોકોની જેમ તમે પણ એક ઈમેલ આઈડીથી લાખો રૂપિયા કઈ રીતે કમાઈ શકો છો એની પણ વાત કરીશું. હવે તમે સમજી જ ગયા હશો કે હું યુટ્યુબ ચેનલ રિલેટેડ વાત કરવાનો છું. તો હા, હું તમને વિડીયોમાં 3-4 એવા પોઈન્ટ બતાવવાનો છું કે તમે બહુ શોર્ટ ટાઈમમાં યુટ્યુબર બની જશો, અને એ પણ લાઈવ પ્રૂફ. હવે તમને કદાચ એમ થતું હશે કે ખરેખર આમ પૈસા મળતા હશે, તો એના માટે હું તમને મારું ખુદ એક એક્ઝામ્પલ આપું કે હું મારા ખાલી એક વિડીયોથી કેટલા પૈસા કમાયો છું. હવે આ હું તમને મારા આગળના વિડીયોમાં પણ કહી ચૂક્યો છું, પણ આજે હું તમને ફરી એકવાર લાઈવ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે સમજાવી દઉં, એટલે તમને બીજી વાર કહેવાની કાં તો બતાવવાની જરૂર જ ના પડે. એટલે કહું છું કે તમને ગુજરાતીમાં આ બધું લાઈવ કોઈ નહીં સમજાવતું હોય, એટલે સબસ્ક્રાઇબ કરી નાખો. તો આપણે યુટ્યુબ સ્ટુડિયો ખોલી ચૂક્યા છીએ સ્ક્રીન રેકોર્ડિંગ દ્વારા. તો આ છે આપણું મોસ્ટ પોપ્યુલર વિડીયો આપણી આ ચેનલનું, અને એની નીચે તમને ઘણા બધા વિડીયો જોવા મળતા હશે જેમાં 1 લાખથી પણ વધારે વ્યૂઝ છે. અને એ વિડીયોની તમારે અર્નિંગ જોવી હોય તો કમેન્ટ કરો, હું એના માટે અલગથી વિડીયો લઈને આવીશ. હવે આપણે મેઇન પોઈન્ટની વાત કરીએ તો આ વિડીયોના છે કુલ 4,46,000 પ્લસ વ્યૂઝ, અને એના વોચ ટાઈમની વાત કરીએ તો એ છે 6,600 થી પણ વધારે, અને ખાલી એક જ વિડીયોથી મને 5,300 જેવા તો સબસ્ક્રાઇબર મળ્યા છે. હવે મેઇન વાત કે તમે એની ઇન્કમ જોઈ શકો છો, $166 ખાલી એક સિંગલ વિડીયોની ઇન્કમ છે, અને એને ઇન્ડિયન કરન્સીમાં કરીએ તો 13,000 થી પણ વધારે થાય છે. તો ભાઈ કોણ આપે ઘેર બેઠા એક વિડીયોના 13,000 રૂપિયા, અને એ પણ મહેનત વગર. હવે આ તો હું મારા ખાલી 4 લાખ વ્યૂઝ વાળા વિડીયોની વાત કરું છું, પણ બીજા લોકોને મિલિયનોમાં વ્યૂઝ આવે છે તો એમને કેટલા મળતા હશે, અને પાછી સ્પોન્સરશિપ તો અલગ. તો આ એક ખાલી ઈમેલ આઈડીનો કમાલ છે, પણ એને સારી રીતે યુઝ કરતા આવડે તો. હવે તમને એમ થતું હશે કે હું કઈ રીતના આ રીતે અર્નિંગ કરી શકું છું. તો સિમ્પલ છે, એક નવી ઈમેલ આઈડીથી નવી ચેનલ ક્રિએટ કરી અને વિડીયો બનાવવાનું ચાલુ કરી દો. હવે તમને એમ થતું હશે કે નવી ઈમેલ આઈડીથી જ કેમ, યુટ્યુબ ચેનલ તો જૂની ઈમેલ આઈડીથી પણ બનાવી શકાય. હા, બનાવી શકાય, પણ નવી ઈમેલ આઈડીથી તરત બનાવીને નવી ફ્રેશ યુટ્યુબ ચેનલ બનાવશો તો યુટ્યુબ તમને રીચ સારી આપશે, અને રીચ સારી આપશે તો ચેનલ ગ્રો પણ જલ્દી થશે, અને ચેનલ ગ્રો થશે તો શું થશે એ તમને ખબર જ છે. હવે તમે નવી ઈમેલ આઈડીથી નવી ચેનલ ક્રિએટ કરી લીધી, અને યુટ્યુબ તમને રીચ પણ સારી આપે છે, પણ તમને એસઈઓ કરતા નહીં આવડે તો રીચનો કોઈ મતલબ રહેશે નહીં, કેમ કે વ્યૂઝ જ નહીં આવે તો. હવે તમને એમ થતું હશે કે આ બધું તો કરી લીધું, હવે આ એસઈઓ શું છે? તો એસઈઓ હું તમને આખું ડિટેલમાં સમજાવીશ. તો એનાથી ફાયદો એ થશે કે તમારે વિડીયોનું ટાઇટલ, વિડીયોનું ડિસ્ક્રિપ્શન, વિડીયોના ટેગ આ બધું લખવાની ભૂલ પડે નહીં, અને ભૂલ નહીં પડે તો વિડીયો તમારો સારા એવા વ્યૂઝમાં રેન્ક કરશે, અને આ તમે યુટ્યુબમાં જ્યાં સુધી રહેશો ત્યાં સુધી તમને કામ લાગશે. એટલે શીખી લેજો, અને આને હલકામાં ના લેતા, કારણ કે વિડીયોને સર્ચમાં લાવવાનું કામ આનું જ હોય છે. હવે એસઈઓ નું પૂરું નામ કહું તો એસ મતલબ સર્ચ, ઈ મતલબ એન્જિન, ઓ મતલબ ઓપ્ટિમાઇઝેશન, સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન આનું પૂરું નામ છે. હવે આનું હું તમને ગુજરાતીમાં થોડુંક સમજાવી દઉં તો એસઈઓ એ કામ કઈ રીતના કરે છે એ હું તમને થોડું શોર્ટમાં બતાવી દઉં. તો તમે વિડીયો અપલોડ કર્યા પછી પહેલા તો ટાઇટલ લખતા હોય છે, પછી ડિસ્ક્રિપ્શન લખતા હોય છે, અને ટેગ લખતા હોય છે. તો આ ત્રણેયમાં તમે જે કોઈ કીવર્ડ કાં તો કોઈ સર્ચેબલ વર્ડ લખતા હોય, અને એ વર્ડ કોઈ યુટ્યુબમાં સર્ચ કરે અને તમારો વિડીયો પહેલા નંબર પર કાં તો બીજા ત્રીજા નંબર પર આવતો હોય તો એને એસઈઓ કર્યું કહેવાય. તો ઉદાહરણ તરીકે તમને બતાવું તો આપણી પાસે છે એક કીવર્ડ, યુટ્યુબ સે પૈસે कैसे કમાए. હવે આ કીવર્ડ તમે યુટ્યુબમાં સર્ચ કરશો, અને જે કોઈ પણ વિડીયો તમારી સામે આવશે એ વિડીયોના ડિસ્ક્રિપ્શન, ટેગ્સ અને ટાઇટલમાં ગમે ત્યાં આ વર્ડનો ઉપયોગ કરેલો હશે. તેના માટે એ વિડીયો ટોપ ઉપર રેન્ક કરે છે, અને ટોપ ઉપર રેન્ક કરે છે એટલે વ્યૂઝ પણ સારા આવતા હશે, કેમ કે એ એક સર્ચેબલ ટોપિક છે, અને એનું જે કીવર્ડ છે એ સર્ચમાં છે. હવે આનો તમે ઉપયોગ કેવી રીતે કરી શકો છો એની વાત કરીએ. તો પહેલા તો તમારો ટોપિક કયો છે અને કયા ટોપિક ઉપર વિડીયો છે તેના આધારે તમારે ટેગ્સ, ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન લખવાનું હોય છે. જેમ કે મારા વિડીયોનું ટોપિક છે ઈમેલ આઈડીથી પૈસા કેવી રીતે કમાવા, તો હું ટાઇટલ લખીશ ઈમેલ આઈડીથી પૈસા કેવી રીતે કમાવા. પછી આગળ એસઈઓ માટે સર્ચેબલ કીવર્ડ
લખીશ, જેમ કે હાઉ ટુ મેક મની ઓન યુટ્યુબ, અને આની વચ્ચે હું ગેપ છોડીને 2 લાઈન મારી દઈશ. હવે એની પાછળ હું એ જ કીવર્ડ ગુજરાતીમાં લખીશ, જેમ કે યુટ્યુબ માંથી પૈસા કમાતા શીખો, અને એની વચ્ચે પણ હું ગેપ છોડીને 2 લાઈન મારી દઈશ. તો આપણું એક આખું ટાઇટલ બનીને રેડી થઈ ગયું છે. અને આ મેં તમને ખાલી બતાવવા માટે લખ્યું છે. આમાં ચેન્જ પણ કરી શકાય છે. અને એકવાર ફરી કહી દઉં કે તમારા વિડીયોનું ટોપિક અલગ હોય તો ટાઇટલ પણ અલગ રહેશે. પણ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં જે કીવર્ડ આવતા હોય એ સર્ચેબલ આવે તેમ રાખવાનું છે. હવે ટાઇટલ લખાઈ ગયું એટલે ડિસ્ક્રિપ્શન અને ટેક્સ્ટ તો ઓટોમેટિકલી લખાઈ જશે. એ કઈ રીતના હું તમને આગળ બતાવું. પણ તમે મારા આ બંને વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો, કારણ કે આ વિડીયોમાં પણ ઘણી બધી એવી વસ્તુ બતાવી છે કે યુટ્યુબમાં તમને ખૂબ જ કામ લાગશે. તો હવે વાત કરીશું કે ટાઇટલના આધારે ડિસ્ક્રિપ્શન ઓટોમેટિકલી કેવી રીતે લખાશે. તો આના માટે તમારે પહેલા તો ગૂગલ ઓપન કરી લેવાનું છે અને એમાં સર્ચ કરવાનું છે રેપિડ ટેક્સ્ટ. હવે આ રીતે સર્ચ કરશો એટલે તમને એક પહેલી વેબસાઇટ જોવા મળી હશે રેપિડ ટેક્સ્ટ નામની. તેના ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાનું છે. તો કંઈક આ પ્રકારે તમને ઇન્ટરફેસ એનું જોવા મળી જશે. હવે આમાં પણ તમને એક સર્ચ કરવાનું ઓપ્શન નીચે જોવા મળી જશે. તો તમે પહેલા જે ટાઇટલ બનાવ્યું છે એ ટાઇટલ પહેલા તો તમારે કોપી કરી લેવાનું છે. તો મેં તમને આગળ જે ટાઇટલ બનાવતા શીખવાડ્યું એ જ ટાઇટલ મેં કોપી કરી લીધું છે. અને ફરી તમારે એ વેબસાઇટમાં આવી જવાનું છે અને જો સર્ચનું આઇકન છે એમાં જઈને તમારે એને પેસ્ટ કરી દેવાનું છે. અને સાઈડમાં તમને નાનકડું સર્ચનું આઇકન જોવા મળશે, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે આ વેબસાઇટ એકદમ સર્ચેબલ અને આપના વિડીયોના અને ટાઇટલના આધારે ઘણા બધા કીવર્ડ આપી દેશે અને ટેક્સ્ટ પણ આપી દેશે. હવે તમારે નીચે કોપી લખેલું છે એના ઉપર ક્લિક કરીને કોપી કરી લેવાનું છે અને આને તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દેવાનું છે, એટલે કે પેસ્ટ કરી દેવાનું છે. હવે આ ટેક્સ્ટને તમારે વચ્ચે જે ટપકું દેખાય છે ત્યાંથી અલગ અલગ પાડી દેવાનું છે અને ટપકાને હટાવી દેવાનું છે અને એકના નીચે એક આવે તેમ તમારે કરી લેવાનું છે. હવે તમારે જે ટાઇટલ બનાવી છે તે ટાઇટલને કોપી કરીને ડિસ્ક્રિપ્શનમાં પહેલા જ રાખી લેવાનું છે, એટલે એને પણ ત્યાં પેસ્ટ કરી દેવાનું છે કંઈક આ રીતે, આ રીતના. હવે એટલું થઈ ગયા બાદ તમારે જે ટેક્સ્ટનો ઓપ્શન છે તો એમાં પણ તમારે આ ટાઇટલને પેસ્ટ કરી દેવાનું છે. હવે એ પેસ્ટ કર્યા બાદ તમારે ફરી ડિસ્ક્રિપ્શનમાં આવી જવાનું છે અને ત્યાંથી આપણે જે ટેક્સ્ટ પેસ્ટ કર્યા છે એને એક એક કરીને કોપી કરવાના છે અને એને આપણા ટેક્સ્ટ વાળા ઓપ્શનમાં એક એક કરીને પેસ્ટ કરી દેવાના છે. હવે આટલું થઈ ગયા બાદ આપણું SEO રેડી થઈ ગયું છે. પણ હજુ એક વાત, તમારે કોઈ પણ જાતની લિંક કાં તો કોઈ ઈમેલ આઈડી વગેરે એડ કરવું હોય તો તે તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે એડ કરી શકો છો. આટલું થઈ ગયા બાદ તમારે એને સેવ કરી દેવાનું છે અને વિડીયો પબ્લિશ પણ કરી દેવાનું છે. હવે આ રીતના કરીને એક વિડીયો અપલોડ કરીને મૂકી નથી દેવાનું અને એમ વિચારવા નથી બેસી જવાનું કે હવે આટલું બધું કરી દીધું છે તો પહેલો જ વિડીયો વાયરલ થઈ જશે અને સબસ્ક્રાઇબર આનાથી વધી જશે. ના, તમારે હજુ પણ એક કામ કરવાનું રહેશે અને આ હું મારા આગળના વિડીયોમાં પણ કહેતો આવ્યો છું અને આ વિડીયોમાં પણ કહીશ કે કોઈ પણ ચેનલ ગ્રો થવા માટે ટાઈમ લાગશે. ઓછામાં ઓછા 3 મહિના તો તમારે કામ કરવું જ પડશે અને સારી રીતે કામ નહીં કરો તો 1 વર્ષ પણ લાગી જશે અને 2 વર્ષ પણ લાગી શકે છે. અને 2 થી 3 વર્ષ ના લગાડવા હોય તો મારી આ વાત સમજી લો તો તમારે ગ્રો થવામાં 2 થી 3 મહિના લાગશે. અને મોટા મોટા યુટ્યુબરને આગળ લઈ જવા વાળી ટેકનિક આ જ છે કન્સિસ્ટન્સી. હા, કન્સિસ્ટન્સી એવી વસ્તુ છે કે જો તમે તમારી ચેનલ ઉપર અપ્લાય કરો તો તમને બહુ શોર્ટ ટાઈમમાં યુટ્યુબ ઉપર ગ્રો કરવામાં મદદ કરશે. અને એક ટાઈમ મારો પણ હતો અને એ ટાઈમે મેં કન્સિસ્ટન્સી ઉપર કામ કર્યું હતું, એના લીધે હું આટલો સબસ્ક્રાઇબર બેઝ વધારી શક્યો છું. અને અત્યારે હું એનો ઉપયોગ નથી કરતો, એના લીધે મારી ચેનલ આટલી ડાઉન ચાલે છે. અને ભવિષ્યમાં પણ હું આ ચેનલ ઉપર એનો ઉપયોગ કરીશ તો આગળ જતા હું ફરી એ લેવલ ઉપર આવી જઈશ એની મને ખબર છે, કારણ કે હું પહેલા પણ આના ઉપર કામ કરી ચૂક્યો છું અને 3 થી 4 વર્ષનો અનુભવ પણ છે. હવે કદાચ કન્સિસ્ટન્સી એટલે શું એ તમને કદાચ ખબર ના હોય તો એના વિશે હું કહી દઉં તો કન્સિસ્ટન્સી એટલે રેગ્યુલર ચેનલ ઉપર કામ કરવું. રેગ્યુલર મતલબ ટાઈમ ટુ ટાઈમ વિડીયો અપલોડ કરવા. અને એવું નથી કે રોજ વિડીયો અપલોડ કરવા, અઠવાડિયામાં 2 થી 3 વિડીયો તો અપલોડ કરવા જ જોઈએ, કારણ કે એનાથી ચેનલ ઉપર વધતી જશે. અને આ કન્સિસ્ટન્સી મેં ડિટેલમાં આ વિડીયોમાં સમજાવી છે અને એના જોડે જોડે બીજા 3 પોઈન્ટ પણ મેં સારી રીતે સમજાવ્યા છે. તો આ વિડીયો તમે જોઈ નાખો, તમને ખૂબ કામ આવશે. અને આ બધું તમે એક ઈમેલ આઈડીથી કરી શકો છો અને એનાથી પૈસા પણ કમાઈ શકો છો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. બાય.